ખબર પડતી નથી ઠસા ઠસ ઠસા ઠસ હવે જાડા થયા તો અહીંયા બેઠી બેઠી ભૂંગળિયું મોઢે આહું ના કરસ તું વાહ ભાઈ વાહ થોડીક રહેમ કરી મારી ઉપર આહું નાખ્યું ચા એટલે આથી જાડા મોટી જાય ગેરંટી હે ગેરંટી લેસ ને તો જ પીવું નકર નથી પીવું ઉકાળો ભાઈ મારે પૈસા બાપા એમને તમને બહારનું ખાવાનું મળતું નથી એટલે બરતરા થઈએ ખાય જ ને અમાર હાહુ એવી હતી અમને કોઈ પાણીપુરી નથી ખાવા દીધી પેલા મળતી પાણીપુરી ઈ કેમ તું મોરાજી સાઈડ મળતી તે કે પાણીપુરી ખાવા કોઈ ધોરાજી નો દીકરો એને ઓલી કાઢવી છે કાઢવી હા ભીની એટલે કાઢવી છે હાલો ભાઈ આ ઉગડી ગયો તારામાં હું નાખું એ લીંબુ ગરમા ગરમ માં નાખવાનું હોય કે ઠરી જાય પછી હોય ના ગેસ બંધ કરીને જોઈ ને ખાંડ તો કેવા પૂરતી હમ ખાવા પૂરતી નાખી ખાલી સમજાવાની વાત ઉતારી બધી હા દીકા તારી માને પેટમાં દુખે ઘડીક તો મમ્મી મમ્મી મૂક શું નથી રહેવાનો હજી ગાયરું દેવી હોય તો દઈ દે થોડીક બે ચાર આ ફેરે ગાયરું નથી દીધી તે મમ્મી એ મમ્મી થોડીક ગાયરું તો કઈક થોડુંક સારું રહીએ પીવામાં ને તો નહીં પીવાય મારાથી આ તારું સોફ્ટ ડ્રિંક કડવું કડવું ડ્રિંક આવી એને પૂરેપૂરી મને એ ડ્રિંક પાવાની ગણતરી તો પૂરી છે નહીં હું ચા નથી પીતી ને હું આ કડવો જાગે ફડાકો નાખ એમ નહીં મમ્મી ફડાકો નાખ ને તો જમણી બાજુ નાખજે એટલે મારા હું દાંત થોડા ઘણા હલતા હોય પડી જાય સમજી તું તમારા ડોક્ટર પાસે સિવિલમાં પડાવવા હા બોલ એટલે એક બાજુ ગોળનો ગાંગડો ભરાવાનો ને એક બાજુ પીવાનું એમ બે હારે હાલશે તો આ મોઢું ખરાબ થાય તો આંબીલામાં વળી શું ટેસ્ટ સારો આવે એના કરતા તો એક દ્રાક્ષ ખાઈ લઈશ એમ નહીં મમ્મી શું કહેતી હતી આ મટી જા ગેરંટી નો મટ્યું તો નો મટ્યું તો એમાં એવું મેં તારું લોહી ન પીધું હોત ને તો તું ડબલ જાડી હોત જા બાયણા હોરી જઈ ન વખત સમજી એટલે મેં કીધું થોડુંક લોહી મમ્મીનું હા દીકો અને અમારા બે નું તું પી અમારા બે નું તું પી ચાકુ હે ને ગુચાડી દે કામ કર ગુચાડી દે હવે પીવામાં ઊભી પીવામાં ઠરી જાય પછી પીવું કે ગરમા ગરમ પીવાનું હે તાર પીને ડબલ ઝાડા કરાવવા મને હે હા શું કે ડબલ ઝાડા નો આવે તો દાસો ખાવ હે સમજો આ ઉકાળો આ પીવો ને એનાથી તો એક ટીકડી પી લેવી હારી મમ્મી એક ટીકડી લઈ આવી દેવી દુકાનેથી એ તો તારે કહેવાય ને ખોલાવાય ને દુકાન હે જ્યાં સુધી મારા મમ્મીની અણી નો કાઢું હરી નો કરું ને ત્યાં ત્યાં મજા જ નો આવે શું કેસ એ ઉભી ઉભી જોવે જાય બારી હતી ઉભી ઉભી જોવે અમારું ધ્યાન રાખે જોઈ માથે રહીને પીવરો છે મમ્મી મમ્મીની દીકરી નો થાત પપ્પાની થાવ શ્વાસ લેતે ને પીવા માં શ્વાસ લેવા મઈ પીવા મઈ પીવા પીવા માં મઈ પીવા પીવા માં મઈ પીવા મઈ પીવા પીવા માં
પીજા પીજા ચા ખાઈ લે. મમ્મી ચા તો તે ઉકાળી નથી. આમાં શું મને ગણ કરે? તમે ઓકો ઓકો ક્યાં મારા વાલા? બહુ મસ્ત હતું ફ્રેન્ડ, બહુ મસ્ત હતું. તમે એકવાર લાઈફમાં આ ટ્રાય કરો, પછી મને કહેજો તમારો એક્સપિરિયન્સ. પણ હતું બહુ મસ્ત. જોયો ને તમે મેં કેટલું પ્રેમથી પીધું. આને પીવી. તાર પીવું હે? તારે પીવું હે? આ પી જા. હમણાં એને પાવ. ખમો, હમણાં એને પાવ. હમણાં એની ખબર પડે. આલે મસ્ત ચા હે, મીઠો મીઠો ચા. તો સારું ને ઉલટાનું? ઓહ, એવું જ. તો દોસ્તો, તમે ગોળી લેવાની આળસ ન કરતા, નહીતર આવો ઉકાળો પીવો પડશે. મારે તો ઉકાળો પીવો પડે જબરજસ્તીથી. આજ જો મને આ ઉકાળાથી કઈ ફેર ન પડે ને તો કાલ મમ્મી ગોળી લઈ આવી હો મારે. પણ મને દવા પીવાની આળસ બહુ આવે ને એટલે મેં ન લીધી. એકવાર જાયફળ ખાંડીને તો પીધું, પણ જાયફળથી કઈ ફેર ન પડ્યો મમ્મી. તો અડધું જ પીધું. લે હવે કે આખું જાયફળ પી જવાય. પેલા કે અડધું જાયફળ પી જાય. મોઈટું નહીં ને તો કે આખું જાયફળ પી જવાય. એટલે તું શું મારા ઉપર પ્રયોગ કરસ બધાય કે આમ તને ખબર હે હકીકતે? તું મારા ઉપર હે ને બધા પ્રયોગ કરસ. તારે કઈ પ્રયોગ મારી ઉપર કઈ કામ કરતા નથી. હેમજી જાયફળ અડધું હું ખાંડીને તત્કાલ પી ગઈશ. કઈ હું ફેરે પડ્યો કે દીને કાલ જાયફળ પીધું, કાંઈ ફેર પડ્યો નહીં. આજ અંતે કાળો ચા પીવાનો મારા ભાગમાં લખ્યો, તને કાળો ચા પીવો પડ્યો. સોનું તારી નાની માં જો ને બટકું ભરી આવજાય ને એક જઈને મને કડવી કડી ચા પાઈ દીધી. માથે એક આખું લીંબુ. ક્યાંથી લીંબુ લઈ આવી તું? એને કઈ ભાઈ લીંબુ નો અત્યારે 5 રૂપિયાનું 1, 10 ના 2 હે, એટલે લીંબુ દેવું લેવું વ્યવહારે ભાઈ દઈ દે. હું એવું ન કરે. હા સોનુ દીકા